હેલો દોસ્તો, કેમ છો? મજામાં જ છો? મારી ગુજરાતી કોમ્પ્યુટર યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે દોસ્તો. તો ચાલો દોસ્તો, આજના ટોપિક વિશે આપણે સમજીએ અને શીખીએ. દોસ્તો, આજનો આપણો ટોપિક છે કમાન્ડ પ્રોમ્પ્ટ, એટલે કે માઇક્રોસોફ્ટ ડોઝ પ્રોમ્પ્ટ. માઇક્રોસોફ્ટ ડોઝ પ્રોમ્પ્ટ છે, જેને આપણે શોર્ટમાં CMD પણ કહીએ છીએ. જે પહેલા ડોઝ ઓપરેટિંગ સિસ્ટમ હતી, એ જ ટાઈપનું એક CMD, એક પ્લેટફોર્મ એટલે કે એપ્લિકેશન માઇક્રોસોફ્ટ વિન્ડો છે એની અંદર સાથે ઇન્સ્ટોલ થાય છે, જેને આપણે રન કરાવવા માટે અમુક કમાન્ડ આપીને રન કરાવવા માટે આપણે CMD યુઝ કરીએ છીએ. તો દોસ્તો, આજે છે ને આપણે એક ફોલ્ડર CMD ની મદદથી એક ફોલ્ડર ક્રિએટ કરશું, એટલે આપણને ખ્યાલ આવી જાય કે CMD કઈ રીતના યુઝ કરાય. દોસ્તો, તમારે સૌપ્રથમમાં તો વિન્ડો પ્લસ R કી પ્રેસ કરશો. R કી પ્રેસ કરશો એટલે વિન્ડો રન, જે રનનો ઓપ્શન આવે એ ઓપન થશે. ત્યાં તમારે ટાઈપિંગ કરવાનું થશે CMD, પછી ઓપન. બરાબર, પહેલા તમારે CD પેસ ડોટ એટલે કે ડિરેક્ટરી છે એમાં બેક વહી આવશો. પછી પાછું CD ડોટ બરાબર, એટલે તમે C ડ્રાઈવમાં વહી આવશો. પછી તમારે દોસ્તો ટાઈપિંગ કરવાનું રહેશે MKDIR, બરાબર, પેસ. પછી તમારે કયું ફોલ્ડર ક્રિએટ કરવું એનું નામ, તાકે ગુજરાતી, બરાબર, એટલું તમારે લખીને પછી પેસ આપવાનું. બરાબર, પછી પાછું તમારે CD આપવાનું, એટલે આપણે જે ફોલ્ડર બન્યું ગુજરાતી, બરાબર, એમાં વહી તમે ગુજરાતી, બરાબર, એટલે ગુજરાતી ફોલ્ડર બન્યું એમાં તમે અત્યારે આવી ગયા છો. પછી તમારે પાછું એક ન્યૂ ફોલ્ડર બનાવવું હોય, બરાબર, અથવા તો કોઈ તમારે ફાઇલ ક્રિએટ કરવી હોય તો તમારે CD ડોટ પેસ કરીને ગેટર ધેન પેસ કોઈ પણ ફાઇલનું નામ રાખી દેવાનું. દાખલા તરીકે આપણે રાખીએ કોમ્પ્યુટર ડોટ, એક નોટપેડની ફાઇલ બનાવી તો એનું એક્સટેન્શન આપણું છે એ TXT હોય, બરાબર. પછી તમારે આપવાનું એન્ટર, એટલે આપણે ગુજરાતી ફોલ્ડર છે એની અંદર એક ફાઇલ બની ગઈ છે. પછી આપણું ફોલ્ડર છે એની અંદર તમારે એક ફોલ્ડર બનાવવું હોય તો તમારે આપવાનું રહેશે MD, કોઈ ફોલ્ડરનું નામ આપણે આપીએ XYZ, બરાબર. હવે તમારે આ ફોલ્ડર છે એની અંદર હજી તમારે એકી સાથે તમે ઘણા બધા ફોલ્ડર બનાવી શકો. એની માટે તમારે આપવાનું MD પેસ 1 2 3 એક ફોલ્ડર, બરાબર. પછી પેસ આપી દેવાનું ABC બીજું ફોલ્ડર, બરાબર. પછી તમારે આપવાનું રહેશે એન્ટર. હવે તમારે 1 2 3 ફાઇલ છે એની અંદર એ ફોલ્ડર છે, બરાબર. એ ફોલ્ડરની અંદર તમારે એક CSS ની ફાઇલ બનાવી એટલે ક્રિએટ કરવી, બરાબર. તો તમારે આપવાનું CD 1 2 3, બરાબર. 1 2 3 આપશો એટલે તમે 1 2 3 છે એ ફોલ્ડરમાં વહી આવશો. પછી પાછું તમારે ક્રિએટ ફાઇલનો કમાન્ડ છે CD ડોટ પેસ ડોટ ગેટર ધેન, બરાબર. પછી તમારે પેસ આપી દેવાનું. પછી CSS નું આપણે જે ફાઇલ ક્રિએટ કરવાની છે તો તમારે નામ આપી દેવાનું જાવા ડોટ CSS, બરાબર. એટલે આ ફાઇલ ક્રિએટ થઈ ગઈ. હવે તમારે CD ડોટ આપી દેવાનું, એટલે ડિરેક્ટરીમાંથી બેક વહી આવશો, બરાબર. CD ડોટ C ડ્રાઈવમાં વહી આવ્યા, બરાબર.
પછી તમારે મિનિમાઇઝ કરી દેવાનું. હવે આપણે ચેક કરવાનું છે દોસ્તો કે આપણા જે સી ડ્રાઈવ છે, પહેલાં તો આપણે માય કોમ્પ્યુટરમાં આવીએ. સી ડ્રાઈવ છે એમાં આપણે જેટલા જે ફોલ્ડર બનાવ્યા એ ફોલ્ડર અહીંયા હકીકત બનેલા છે કે નહીં, બરાબર. પહેલાં તો આપણે પેલું ફોલ્ડર બનાવ્યું હતું ગુજરાતી, બરાબર. એમાં આપણે 3 ફોલ્ડર બનાવ્યા હતા, 1 2 3 ABC XYZ. સૌપ્રથમમાં તો આપણે XYZ બનાવ્યું હતું. પછી આપણે એકી સાથે 2 ફોલ્ડર બનાવ્યા હતા, 1 2 3 અને ABC, બરાબર. પછી એક આપણે ટેક્સ્ટ ફાઇલ ક્રિએટ કરી હતી જે ગુજરાતી ફોલ્ડર છે એમાં, બરાબર. એમાં આપણે ફાઇલનું નામ આપ્યું હતું કોમ્પ્યુટર. જે TXT ફાઇલ છે આપણે ઓપન કરશું એટલે નોટપેડમાં ઓપન થશે, કોમ્પ્યુટર -નોટપેડ, બરાબર. એમાં આ ફાઇલ ઓપન થાય. પછી આપણે દોસ્તો 1 2 3 ફોલ્ડર છે એની અંદર એક આપણે ફાઇલ ક્રિએટ કરી હતી .css ની. એમાં જોઈએ ફાઇલ ક્રિએટ થયેલી છે કે નહીં, બરાબર. તો આપણે 1 2 3 ફોલ્ડર છે એની ઉપર ડબલ ક્લિક કરશું એટલે જાવા આપણે એનું નામ આપ્યું ફાઇલનું, બરાબર. જે CSS એટલે કે સ્કેન્ડિંગ સ્ટાઇલ શીટ ડોક્યુમેન્ટ એ ફાઇલ આપણે ક્રિએટ કરી હતી, અહીંયા ક્રિએટ થઈ ગયેલી છે, બરાબર દોસ્તો. આજના વિડીયોમાં આપણે કમાન્ડ પ્રોમ્પ્ટ એટલે કે MS-DOS પ્રોમ્પ્ટ, જેને આપણે શોર્ટમાં કહીએ CMD, આપણે CMD કઈ રીતના ઓપન કરાય, એની અંદર વર્ક કઈ રીતના કરાય, એમાં તમારે કઈ ડ્રાઈવમાં જવું હોય તો કયો કમાન્ડ ઉપયોગ કરાય, બેક કમાન્ડ કયો હશે, બરાબર. પછી આપણે બીજું શીખ્યા ન્યૂ ફોલ્ડર કઈ રીતના બનાવાય. પછી કોઈ પણ ફાઇલ હોય એને ક્રિએટ કઈ રીતના કરાય અને એકી સાથે ઘણા બધા ફોલ્ડરો ક્રિએટ કરી શકાય તે આપણે આજના વિડીયોમાં શીખ્યા. થેન્ક યુ દોસ્તો. તમને આ વિડીયો કેવો લાગે, ગમ્યો તો લાઈક અને શેર કરો. દોસ્તો, મારી ચેનલમાં કોમ્પ્યુટર અને મોબાઈલના અવનવા વિડીયો જોવા માટે આ મારી ગુજરાતી કોમ્પ્યુટર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે બેલ આઇકોનને પ્રેસ કરવાનું ભૂલશો નહીં, જેથી કરી હું મારી યુટ્યુબ ચેનલમાં વિડીયો અપલોડ કરું એટલે તમને તમારા મોબાઈલમાં નોટિફિકેશન મળી રહે અને તમે મારો વિડીયો સૌથી પહેલાં જોઈ શકશો.